નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આની પહેલા મેં અગાઉ અગત્યની નિયુક્તિનો વિડીયો બનાવેલો હતો. તો એ વિડીયો ન જોયેલો હોય તો પહેલા તો ચેનલમાં જઈ અને એ વિડીયો પણ તમે જોઈ શકો છો. અને બાકી આજના વિડીયોની અંદર છે આપણે વર્ષ 2023ના અગત્યના તમામ જીઆઈ ટેગ ચર્ચા કરશું. અગાઉના વિડીયોમાં આપણે જાન્યુઆરીથી લઈ અને ઓક્ટોબર સુધીમાં જેટલી પણ અગત્યની નિયુક્તિ થઈ હતી, જેમાં અધ્યક્ષ પદ ઉપર નવા અધ્યક્ષ નિયુક્ત થયા હોય કોઈ સંસ્થામાં, અથવા તો કોઈ દેશમાં નવા પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ બન્યા હોય, અથવા તો કોઈ એવી અગત્યની નિયુક્તિઓ થઈ હોય, તો એ બધી જ અગત્યની નિયુક્તિઓ આપણે એ વિડીયોમાં રિવાઇઝ કરી હતી, જેમાં છેલ્લા 6-7 મહિનાથી લઈને જાન્યુઆરીથી લઈને ઓક્ટોબર સુધીની બધી જ આપણે નિયુક્તિઓ લઈ લીધી હતી. હવે આજના વિડીયોની અંદર છે આપણે જેટલા પણ 2023માં જીઆઈ ટેગ મળ્યા છે, આ બધા જીઆઈ ટેગ છે આજે આપણે રિવિઝન કરશું. તો આ વિડીયો છે તમારી પરીક્ષા માટે ખૂબ જ યુઝફુલ થશે. અને વિડીયો આગળ વધારું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એના માટે હાર્દિક સર એકેડમી લખી બરાબર, અને તમારે પ્લે સ્ટોરમાં સર્ચ કરવાનું છે. હાર્દિક સર એકેડમી લખી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો એટલે આપણી એપ્લિકેશન મળી જશે. આ ટાઈપનો આપણો લોગો છે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે આપણી લેક્ચરની પીપીટી છે એની પીડીએફ મેળવી શકશો, કરંટ અફેરની ઈ બુક મેળવી શકશો, ટેસ્ટ આપી શકશો. કરંટ અફેર માટેની બધા જ ફીચર છે એપ્લિકેશનમાં તમને મળશે. અને એની 6 મહિનાની વેલિડિટી મળશે. કોર્સ લેશો 599 વાળો તો એમાં બધું જ કન્ટેન્ટ તમને કરંટ અફેરનું મળી જશે. જૂના 1-2 વર્ષ સુધીની પીડીએફ મળી જશે. આ ઉપરાંત નવું 6 મહિના સુધીનું જેટલું પણ કન્ટેન્ટ અપલોડ થશે એ બધું તમને એમાં મળી રહેશે. બાકી થોડા ઘણા 99 રૂપિયા વાળો પણ કોર્સ છે જેમાં તમને માત્ર ઈ બુક લેવી હોય તો એ પણ તમને મળી જશે. આ બધું છે એપ્લિકેશન એક વખત ડાઉનલોડ કરીને એમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. ફ્રીનું કન્ટેન્ટ પણ ઘણું છે, તો ફ્રીમાં પણ તમારે જેમાં પીડીએફ ને બધું ડાઉનલોડ કરવું હોય તેમાં પણ ઘણું બધું ફ્રીમાં છે. બરાબર, તો શરૂ કરીએ આજનો વિડીયો. અગત્યના તમામ જીઆઈ ટેગ છે આપણે આજના વિડીયોની અંદર રિપીટ કરીએ છીએ. હવે સૌથી પહેલા તો જીઆઈ ટેગ નો વિડીયો શરૂ કરું એ પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે આ જીઆઈ ટેગ છે કેવા કેવા પ્રોડક્ટને મળે છે. તો જીઆઈ ટેગ છે એ કાં તો એક કૃષિ ઉત્પાદ હોવો જોઈએ, કાં તો એક ખાદ્ય સામગ્રી હોવું જોઈએ, કાં તો એક હસ્તશિલ્પ હોવું જોઈએ, અથવા તો એ મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ હોવું જોઈએ. જો આ ચારમાંથી એક વસ્તુ હોય તો છે એને જીઆઈ ટેગ આપી શકાય. બરાબર, તો કાં તો કૃષિ ઉત્પાદ, કાં તો એ ખાદ્ય સામગ્રી, કાં તો એ હસ્તશિલ્પ પ્રોડક્ટ, અથવા તો તે મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ હોવું જોઈએ તો એને જીઆઈ ટેગ મળે. જીઆઈ ટેગ એને શું કામ આપવામાં આવે તો કે કોઈ પ્રોડક્ટ છે એની કાં તો એની વિશેષ ઉત્પત્તિ હોય, અથવા તો કંઈક એ વિશેષ ગુણ ધરાવતી હોય, અથવા તો એની કંઈક વિશેષ ઓળખ હોય એ વિસ્તારની અંદર, તો એ માટે થઈને પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ આપવામાં આવે છે. બરાબર, અને કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે તો એ કેટલા વર્ષ સુધી માન્ય રહે તો કે 10 વર્ષ સુધી માન્ય રહે. પછી એના માટે એને રિન્યુ કરવું પડે. તો જીઆઈ ટેગ છે કોઈ પ્રોડક્ટને જ્યારે આપવામાં આવે છે ત્યારે તે 10 વર્ષ સુધી માન્ય રહે છે અને પછી એને રિન્યુ કરાવવાનું હોય છે. ક્લિયર? તો એવો કયો પ્રોડક્ટ છે કે જેને સૌથી પહેલા જીઆઈ ટેગ મળ્યો હતો? તો એ પ્રોડક્ટને યાદ રાખીશું. 2004માં છે. બરાબર, દાર્જિલિંગની ચા છે એને સૌથી પહેલી વખત જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. તો દાર્જિલિંગની ચા બરાબર એને જીઆઈ ટેગ મળ્યો હતો. અને આ કયા રાજ્યની પ્રોડક્ટ તો કે પશ્ચિમ બંગાળની. બરાબર, તે પણ આપણે યાદ રાખીશું. બાકી આ જીઆઈ ટેગ છે એની ઓફિસ ક્યાં આવી છે એવું પૂછે તો આ તમિલનાડુના ચેન્નાઈની અંદર છે. બરાબર, આની ઓફિસ આવેલી છે તો એને પણ યાદ રાખજો. અને ભારતની અંદર આના માટે કોઈ કાયદો ઘડવામાં આવ્યો તો કે હા, જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ એક્ટ 1999 એટલે કે 1999માં આ સંસદમાંથી આ કાયદો પસાર થયો. અને પછી એ અમલમાં ક્યારે આવ્યો તો કે 15મી સપ્ટેમ્બર 2003 ના રોજ છે આ જીઆઈ ટેગ નો કાયદો અમલમાં આવ્યો. 2004માં સૌથી પહેલી પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ આપવામાં આવ્યું, જે કઈ હતી તો કે દાર્જિલિંગની ચા હતી, એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. હવે અહીંયા જીઆઈ ટેગ છે ક્યારેક પરીક્ષાની અંદર છે એનું સ્લોગન પણ પૂછી લે તો અતુલ્ય ભારત કી અમૂલ્ય નિધિ. આ વખતે ઘણા પ્રોડક્ટોને જીઆઈ ટેગ આપ્યા છે, તો અહીંયા ક્વેશ્ચનમાં જીઆઈ ટેગ નું સ્લોગન પણ પૂછે તો અતુલ્ય ભારત કી અમૂલ્ય નિધિ આ એનું સ્લોગન છે. બરાબર, હવે અહીંયા આપણે 2023માં જેટલા
જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે બધા જ જીઆઈ ટેગ રિવાઇઝ કરશું. તો શરૂઆતમાં હમણાં જ છે, તમને યાદ હોય તો રાયગઢની શાલ છે, બરાબર, એને જીઆઈ ટેગ મળ્યો હતો. અને આ કયા રાજ્યની છે? તો કે ઓડિશાની છે. તો ક્વેશ્ચનમાં ખાલી એટલું જ પૂછે કે ભાઈ આ રાયગઢની શોલ ને હમણાં જીઆઈ ટેગ મળ્યો તો આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો ખાલી એટલું જ યાદ રાખવાનું હોય, આમાં ઓડિશાની પ્રોડક્ટ છે. તો પ્રોડક્ટ અને એની સામેનું રાજ્ય, બસ એટલી જ વસ્તુ આમાં તમારે યાદ રાખવાની હોય છે, બીજું બહુ ડીપમાં નથી જવાનું. તો આ તમારા 1 થી 2 માર્ક છે, પરીક્ષાની અંદર કવર કરાવી શકે છે. જીઆઈ ટેગ માંથી દર વખતે એકાદો ક્વેશ્ચન હોય છે. પછી એ જીપીએસસી ની પરીક્ષા હોય કે અન્ય કોઈ પણ સરકારી પરીક્ષા હોય તો એની અંદર આ પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે. તો અહીંયા આપણે સૌથી પહેલી વાત કરી રાયગઢની શોલને, એને જીઆઈ ટેગ મળ્યો. એના પછી સલેમ સાગો એક પ્રકારના સાબુદાણા છે, બરાબર. તો આ સાબુદાણા છે એ તમિલનાડુ રાજ્યના છે, સલેમ સાગો. તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે. પછી ભદરવાના રાજમાં એને જીઆઈ ટેગ મળ્યો છે. આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો ભદરવાના જે રાજમાં છે, બરાબર, એ જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે. તો એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. અને રાજમાંસ પણ કહે છે લગભગ, બરાબર, જમ્મુ કાશ્મીરમાં રાજમાંસ પણ કહે છે. તો કદાચ ભદરવાના રાજમાંસ એવી રીતે આપે તો એ રાજમાં છે, ધ્યાન રાખજો. અથવા અમથાઈ તમને ખબર પડી જવી જોઈએ કે આ ભદરવા આવે, બરાબર, તો ભદરવા ક્યાં આવ્યું? તો કે જમ્મુ કાશ્મીરમાં. એના પછી રામબન સુલાઈ શહેદ, ઓકે, એટલે કે એક પ્રકારનું મધ છે આ. તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આ પણ જમ્મુ અને કાશ્મીરની પ્રોડક્ટ છે. એના પછી ચોકુઆ ચાવલ છે, એટલે કે એક પ્રકારના ચોખા છે. આ આસામ રાજ્યની પ્રોડક્ટ છે. તો એને પણ ખાસ યાદ રાખશું, આસામ રાજ્યની પ્રોડક્ટ છે, એને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે. એના પછી અત્રયાપુરમ પુથારે કુલુ, અત્રયાપુરમ પુથારે કુલુ, આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? આ આંધ્રપ્રદેશની પ્રોડક્ટ છે, બરાબર. આ શું છે? તો કે આ એક પ્રકારની મીઠાઈ છે, બરાબર. શું છે? મીઠાઈ છે. તો એને પણ યાદ રાખશું, આંધ્રપ્રદેશની પ્રોડક્ટ છે, હમણાં જીઆઈ ટેગ મળ્યો હતો. એના પછી બસોલી પેન્ટિંગ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ બસોલી પેન્ટિંગ કયા રાજ્યની છે? તો કે જમ્મુ કાશ્મીરની છે. જેમ બસોલી પેન્ટિંગ જમ્મુ કાશ્મીરની છે, એવી જ રીતે હમણાં જ લગભગ આ જ મહિનાની અંદર ઓક્ટોબર મહિનામાં જ છે બસોલી પશ્મિના ક્રાફ્ટ છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. તો આ બસોલી પશ્મિના ક્રાફ્ટ છે એ પણ જમ્મુ કાશ્મીરના છે, એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. પછી આ પણ મેં લગભગ 4-5 દિવસ પહેલા જ કરાવેલું છે તમને, ડોગરા વ્યંજન ક્લારી. તો આને પણ હમણાં જ જીઆઈ ટેગ મળેલો છે. આ પણ જમ્મુ અને કાશ્મીરની પ્રોડક્ટ છે. તો ડોગરા વ્યંજન ક્લારી, બસોલી પશ્મિના ક્રાફ્ટ અને બસોલી પેન્ટિંગ, આ ત્રણેય જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે, જેને હમણાં જ જીઆઈ ટેગ મળેલો છે, બરાબર. પછી માતાની પછેડી ગુજરાતની પ્રોડક્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે. તો એને પણ યાદ રાખીશું. તો ફરી એક વખત બધા રિવાઇઝ કરી લઈએ. ઓડિશાનું રાયગઢના શોલને જીઆઈ ટેગ મળ્યો, તમિલનાડુના સલેમ સાગોદાણાને, ભદરવાના રાજમાં જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ જીઆઈ ટેગ મળ્યો, રામબન સુલાઈ શહેદ જમ્મુ કાશ્મીરના, એને જીઆઈ ટેગ મળ્યો. ચોકુઆ ચાવલ આસામના, અત્રયાપુરમ પુથારુ કુલુ એ આંધ્રપ્રદેશની પ્રોડક્ટ, એક પ્રકારની મીઠાઈ છે. બસોલી પેન્ટિંગ, બરાબર, જમ્મુ કાશ્મીરની. બસોલી પશ્મિના ક્રાફ્ટ એ પણ જમ્મુ કાશ્મીરમાં. ડોગલા વ્યંજન ક્લારી એ પણ જમ્મુ કાશ્મીરનું. અને માતાની પછડી ગુજરાતની. આ બધાને હમણાં જીઆઈ ટેગ મળ્યો છે. એના પછી બીજા થોડાક જીઆઈ ટેગ જોઈએ, જેમ કે અમરોનું ઢોલક છે. આ ક્યાં આવેલું છે? તો કે ઉત્તર પ્રદેશમાં. અમરો છે ઉત્તર પ્રદેશમાં છે, ત્યાંના જે ઢોલક છે એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે, બરાબર, અમરોના ઢોલકને. બીજો એક ક્વેશ્ચન આમાં તમને એવો પૂછે કે સૌથી વધારે જીઆઈ ટેગ કયા રાજ્યને મળ્યા છે, એવું પૂછે. સૌથી વધારે જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય એ કયું છે? અત્યારે તમિલનાડુ થઈ ગયું છે, બરાબર. તો એને ખાસ યાદ રાખીશું, તમિલનાડુમાં સૌથી વધારે જીઆઈ ટેગ છે. અને તમિલનાડુ છે, રામસર સાઇટ પણ ત્યાં સૌથી વધારે આવેલી છે, બરાબર. ટોટલ ભારતમાં 75 રામસર સાઇટ છે, એમાંથી 14 છે એ તમિલનાડુની અંદર આવેલી છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. તમિલનાડુમાં સૌથી વધારે જીઆઈ ટેગ પણ છે, અને તમિલનાડુની અંદર છે રામસર સાઇટની સંખ્યા પણ સૌથી વધારે છે. મહોબાના ગોરા પથ્થરના હસ્તશિલ્પ, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ પણ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. મેનપુરીની તરકાશી, એને જીઆઈ ટેગ મળ્યો છે. સંભલ હોનક્રાફ્ટ છે, બરાબર, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. એક પ્રકારના શિંગડામાંથી છે સુશોભનની વસ્તુ બનાવવામાં આવે છે, ઉત્તર પ્રદેશની સંભલ હોનક્રાફ્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. પછી બગપત હોમ ફર્નિશિંગ,
બરાબર. આ પણ ગૃહ શોભનની વસ્તુની જે હસ્તકળાની જીઆઈ ટેગ છે, તો આ પણ ઉત્તર પ્રદેશની છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. પછી બારામબંકીની હેન્ડલૂમ પ્રોડક્ટ છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે, આ પણ ઉત્તર પ્રદેશની છે. પછી કલાપી હેન્ડપેડ પેપર છે, આ પણ ઉત્તર પ્રદેશના છે, એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. તો અહીંયા જેટલા પણ પ્રોડક્ટના નામ લખી આપ્યા છે, આ બધાને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે, બધા ઉત્તર પ્રદેશના છે. ઓકે. એના પછી અ માનકુરાડ કેરી છે અને મેલકોરાડ, કોડોરજો, માનકુરાડ, આ બધા નામથી આ કેરી ઓળખાય છે. તમે આ નામથી આ કેરીને યાદ રાખજો, માનકુરાડ આમ અથવા તો માનકુરાડ કેરી. બરાબર. તો આ ગોવાની પ્રોડક્ટ છે. બરાબર. અલગ અલગ નામથી ગોવાની અંદર ઓળખાય છે. બધા નામ તમને અહીં લખીને આપ્યા છે. તો આ ગોવાની પ્રોડક્ટ છે. બરાબર. એના પછી ચેડી બટ્ટા સાડી છે. આ ચેડી બટ્ટા સાડી ક્યાંની પ્રોડક્ટ છે? તો કે તમિલનાડુની પ્રોડક્ટ છે અને આને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો છે. અને કંબમ અંગુર, જેને કંબમ પનીર પણ કહે છે, આ તમિલનાડુની પ્રોડક્ટ છે. એક પ્રકારની આ દ્રાક્ષ છે, એને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. તો અમરોનું ઢોલક ઉત્તર પ્રદેશનું, એને જીઆઈ ટેગ મળ્યો. મહોબાના ગોરા પથ્થરની હસ્તશિલ્પ, એને જીઆઈ ટેગ મળ્યો, ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ. મેનપુરીની તરકાશી, આ પણ ઉત્તર પ્રદેશની. સંબલ હોમક્રાફ્ટ, બગપત હોમ ફર્નિશિંગ, બારામબકીની હેન્ડલૂમ પ્રોડક્ટ, આ બધી જ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો હતો. બરાબર. પછી કાલપી હેન્ડમેડ પેપર છે, એ પણ ઉત્તર પ્રદેશના છે, એને પણ હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. માનકુરાડ આમ ગોવાના છે, એને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. એક પ્રકારની કેરી છે. ચેડી બટ્ટા સાડી અને કંબમ અંગુર, આ બંને તમિલનાડુની પ્રોડક્ટ છે, એને પણ જીઆઈ ટેગ મળેલા છે. એના પછી બનારસી પાન અને બનારસી લંગડા કેરી, આ બંનેને એક સાથે જીઆઈ ટેગ મળ્યો હતો. આ પણ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે, તો એને પણ યાદ રાખીશું. બનારસી પાન, બરાબર, અને બનારસી લંગડા કેરી. બરાબર. તો આ બંનેને હમણાં જીઆઈ ટેગ મળ્યો, બંને ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. પછી એક છત્તીસગઢના દુબરાજ ચાવલ છે. દુબરાજ ચાવલ અથવા તો દુબરાજ ચોખા છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે હમણાં જ, એને પણ યાદ રાખીશું. પછી મુરચા ધાન અથવા તો મરચા ધાન કહે છે, આ પણ એક પ્રકારના ચોખા છે, અથવા તો એને મિરચા ચોખા પણ કહે છે. તો એને પણ યાદ રાખજો. એ બિહારની પ્રોડક્ટ છે. કયા રાજ્યની છે? બિહાર. બરાબર. તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આસામના ચોખવા ચાવલને મળ્યો છે. દુબરાજ ચાવલ છત્તીસગઢના છે અને બિહારના મિર્ચી ચોખા, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. બરાબર. એના પછી સરબતી ઘઉં છે, ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશના, એને જીઆઈ ટેગ મળ્યો છે. સરબતી ઘઉં ક્યાંના પ્રખ્યાત છે? તો કે મધ્યપ્રદેશના, એને પણ હમણાં જ જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. આદમચીની ચાવલ, આ ઉત્તર પ્રદેશના છે, યુપીના છે, એને પણ હમણાં જીઆઈ ટેગ મળ્યો હતો. કાંગરાટી હિમાચલની જે પ્રોડક્ટ છે, એને ભારતનો જીઆઈ ટેગ તો બહુ પહેલા મળી ગયો હતો, 2014 આસપાસ મળી ગયો હતો. પરંતુ અહીંયા આપણે એ યાદ રાખવાનું છે કે એને હમણાં જ યુરોપિયન જીઆઈ ટેગ મળ્યો હતો. તો એ એક આની અચીવમેન્ટ છે. કાંગરાટીની હિમાચલની પ્રોડક્ટ છે, યુરોપિયન જીઆઈ ટેગ થી પ્રખ્યાત હતી. બોન્ડ પેઇન્ટિંગ, આ મધ્યપ્રદેશની છે, એને હમણાં જીઆઈ ટેગ મળ્યો હતો. નગીના વુડન ક્રાફ્ટ, આ પણ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે, એને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો હતો. ઓકે. પછી ઓના ટુકારા સીસમ, આ કેરળની પ્રોડક્ટ છે, આને પણ જીઆઈ ટેગ મળેલો છે. મોરેનાના ગજક, ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે, આને પણ જીઆઈ ટેગ મળેલો છે. ઉધમપુરની કલાડી, આને પણ જીઆઈ ટેગ મળેલો છે. આ જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે. તો આ બધી પ્રોડક્ટો ખાસ યાદ રાખજો. ફરી એક વખત રિવાઇઝ કરાવી દઉં. બનારસી પાન, બનારસી લંગડા કેરી, ઉત્તર પ્રદેશની જીઆઈ ટેગ મળ્યો. દુબરાજ ચાવલ, છત્તીસગઢની પ્રોડક્ટ, જીઆઈ ટેગ મળેલો. મિર્ચા ધાન, બિહારની પ્રોડક્ટ, જીઆઈ ટેગ મળેલો. ત્યાર પછી સરબતી ઘઉં છે, એ મધ્યપ્રદેશના છે. આદમચીની ચાવલ ઉત્તર પ્રદેશના. કાંગરાટી હિમાચલની. બોન્ડ પેઇન્ટિંગ મધ્યપ્રદેશની. નગીના વુડન ક્રાફ્ટ ઉત્તર પ્રદેશના. ઓના ટુકારા સિસ્ટમ કેરળનું. મોરેનાના ગજ્જક મધ્યપ્રદેશના અને ઉધમપુરની કલાડી જમ્મુ કાશ્મીરની. તો આ બધાને હમણાં જ જીઆઈ ટેગ આપવામાં આવેલા છે. એના પછી છે સુંદરજા આમ અથવા તો સુંદરજા કેરી છે, આ મધ્યપ્રદેશની છે, હમણાં જ જીઆઈ ટેગ મળેલો છે. સિંગ્સકોસ લાકડાની નક્કાશી, આ લદ્દાખની પ્રોડક્ટ છે, આને હમણાં જ જીઆઈ ટેગ મળ્યો. ઓરાકુ વેલી કોફી, આંધ્રપ્રદેશની, જીઆઈ ટેગ મળેલો. ત્યાર પછી ઈશાદ આમ, આ કર્ણાટકના છે. કરી ઈશાદ આમ કહે છે આને, કરી ઈશાદ આમ. ઓકે. અથવા તો કરી ઈશાદ કેરી. તો આ
કર્ણાટકની પ્રોડક્ટ જીઆઈ ટેગ આપવામાં આવેલું. વાડા કોલમ રાઈસ મહારાષ્ટ્રના, ઓકે. ચેડી બટ્ટા સાડી તમિલનાડુની. મનમદુરાઈના માટીના વાસણો આ પણ તમિલનાડુના, અને પણ જીઆઈ ટેગ મળેલો છે. મેટી કેળા તમિલનાડુના, જીઆઈ ટેગ મળેલો છે. નાથ દ્વારાની પીછવાઈ પેન્ટિંગ ને પણ જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. આ રાજસ્થાનની પ્રોડક્ટ છે. પછી આગે સેચી વેઈગીમ એટલે કે આગસેમ રીંગણા અને સતસેરો બેનો જે એક પ્રકારનો ભીંડો છે. તો આ ગોવાના બે શાકભાજી છે, એક રીંગણા છે અને એક ભીંડો છે, જેને જીઆઈ ટેગ મળેલો છે. નામ યાદ રાખજો, સતસેરો ભીનો, જેમાં 7 બાજુ હોય છે. ભીંડાની નોર્મલી 6 બાજુ જોવા મળતી હોય, આ 7 બાજુ વાળો ભીંડો છે. આ ગોવાનો છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ એની વિશેષતા છે. અને આગાસીમ રીંગણા છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આ પણ ગોવાના છે. બરાબર. ત્યાર પછી રાજસ્થાનના ઉદયપુરનું જે કફ્ટગીરી મેટલ ક્રાફ્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. બીકાનેરનું, રાજસ્થાનના બીકાનેરનું કાશીદકારી ક્રાફ્ટ છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો. પુસ્તકળા ક્રાફ્ટ રાજસ્થાનના બીકાનેરનું, એને પણ જીઆઈ ટેગ મળેલો. બાંધેજ ક્રાફ્ટ છે જોધપુરનું, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. એના પછી રાજૌરી ચિકારી વુડન ક્રાફ્ટ છે, એ જમ્મુ કાશ્મીરની છે, એને પણ જીઆઈ ટેગ મળેલો. અને મુશક ચાવલ એ પણ જમ્મુ કાશ્મીરનું છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો આ બધા જ જીઆઈ ટેગ છે, ખાસ યાદ રાખજો. આમાંથી કોઈ પણ જીઆઈ ટેગ છે તમારી પરીક્ષામાં પૂછી શકે છે. તો જેટલા પણ 2023માં જીઆઈ ટેગ મળ્યા હતા, એ મેં એક જ લેક્ચરની અંદર અહીંયા તમને ખૂબ જ ઓછા સમયમાં રિવાઇઝ કરાવી દીધા છે. બહુ ઓછા તમને આવા વિડીયો જોવા મળશે કે જે આ બધું રિવિઝન છે ગુજરાતીમાં કરાવશે તમને. બરાબર. તો નેક્સ્ટ વિડીયોમાં છે, તમે જો લાઈક આવી રીતે કરતા રહેશો, પહેલો જે વિડીયો બનાવેલો તો એમાં ઘણા બધા લોકોએ લાઈક આપી. નોર્મલી જેટલી લાઈક આવે છે એના કરતાં ઘણી વધારે લાઈક હતી. તો આવી રીતે તમે વિડીયોને લાઈક કરતા રહેશો તો હું તમારા માટે આવા નવા વિડીયો બનાવતો રહીશ જુદા જુદા ટોપિક ઉપર. તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. બરાબર. તો બીજા પણ આવા ટોપિક ઉપર વિડીયો આપણે લાવતા રહીશું. ક્લિયર. બાકી રહી વાત આજના કરંટ અફેરની, બરાબર, લગભગ 11 તારીખના 11 ઓક્ટોબરના જે કરંટ અફેર છે, કાં તો હું નાઇટમાં 10 વાગે મૂકીશ, બરાબર, અથવા તો 12 તારીખે 12 ઓક્ટોબરે 11 અને 12 તારીખના બંનેના એક સાથે કરંટ અફેર કરાવી દઈશ. બરાબર. તો આજે થોડુંક રિવિઝન કરી લો તમે. બરાબર. અને બાકી જે કરંટ અફેર બાકી રહી છે એ આપણે પાછળથી કવર કરી લઈશું. બરાબર. તો અત્યારે રિવિઝનનો સમય છે. હવે ડીવાયએસઓની પરીક્ષા છે. બરાબર. તો ડીવાયએસઓની પરીક્ષાની અંદર છે નવું તો આમાંથી કશું આવશે નહીં પેપર, તો અત્યારે સેટ થઈ ગયા હોય. બરાબર. તો થોડુંક રિવિઝન કરી લઈએ, જે આપણા માટે સારું રહેશે.